સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે બિરયાનીને ભૂલાવી દે એવો ટેસ્ટી એવો કુકરમાં ટિંડોરાનો મસાલા ભાત બનાવીશું. એકદમ ટેસ્ટી એવો આપણે મહારાષ્ટ્રીયન સ્ટાઇલથી બનાવીશું અને એકદમ ઝટપટ બની જાય છે. દહીં અને સાલડ સાથે તમે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 1 કપ બાસમતી ચોખા, કોઈ પણ બ્રાન્ડના તમે લઈ શકો છો. અહીંયા તમારે બીજી વેરાયટીના વાપરવા હોય તો બીજા ચોખા પણ લઈ શકો છો. ચોખાને ધોઈ અને 5 મિનિટ જેવું પલાળીશું. તો વધારે નથી પલાળવાનું, માત્ર 5 મિનિટ જેવું એને સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારીઓ કરી લઈશું. તો મિક્સર જારમાં 1 ઇંચ આદુના ટુકડા અને 3 ટેબલ સ્પૂન, જો તમારી પાસે સૂકા નાળિયેરના ટુકડા હોય તો એ લેવાના. મારા પાસે ખમણેલું સૂકું નાળિયેર છે આવું, તો એ 3 ટેબલ સ્પૂન જેટલું હું ઉમેરી દઈશ. અને સાથે આપણે એમાં 7 થી 8 લસણની કળીઓ, તો આ રીતે એના નાના નાના ટુકડા કરી મેં ઉમેરી દીધી છે અને એની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે આ પેસ્ટથી એકદમ બિરયાની જેવો ટેસ્ટ આવશે. તો આ રીતે પેસ્ટ તૈયાર છે અને સાઈડમાં મૂકીશું. અને અહીંયા મેં ટિંડોરા તો પહેલેથી મેં કટ કરીને રાખ્યા છે. તો 250 ગ્રામ જેટલા ટિંડોરા, લગભગ તમે કપથી મેજર કરશો તો 1.5 કપ જેટલા ટિંડોરાના ટુકડા. તમે ગોળ પણ કટ કરી શકો છો. મેં આ રીતે લાંબા કટ કર્યા છે. હવે આપણે પ્રેશર કુકરમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું, 1 તજનો ટુકડો અને 1 તમાલપત્ર ઉમેરી દઈશું અને હલકો જીરાનો કલર બદલાવા દઈશું. તો હલકું ત્રણેય સતળાઈ જાય એટલે 1 મોટી ડુંગળીના ટુકડા કે પછી 2 નાની ડુંગળીના ઝીણી આ રીતે કટ કરી ઉમેરી દઈશું. મિક્સ કરીશું અને ડુંગળીને એકદમ સારી રીતે મીડિયમ ફ્લેમ પર સાતળીશું. તો તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખી મીડિયમ ફ્લેમ પર તમારે લગભગ ડુંગળીને 2 થી 3 મિનિટ જેવું સાતળી લેવાનું. તો આ રીતે 3 મિનિટ જેવું થશે એટલે ડુંગળી તમે જોઈ શકો છો એનો કલર હવે થોડો બદલાવા લાગ્યો છે. સાથે આપણે એમાં 1/2 ટીસ્પૂન હળદર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. મિક્સ કરીશું, 1 મિનિટ જેવું સાતળીશું. તો આ સતળાય ત્યાં સુધીમાં જે ચોખા આપણે પલાળ્યા હતા એને પલાળતા 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. ચારણીમાં ચોખાને કાઢી લઈશું. તો પાણી એમાંથી બિલકુલ નિતારી દેવાનું છે. તો સાઈડમાં અમે ચારણીમાં ચોખાને કાઢી લીધા છે. અને હળદર નાખ્યા પછી 1 મિનિટ થઈ જાય એટલે આપણે એમાં ટિંડોરાના ટુકડા ઉમેરી દઈશું. તો 1.5 કપ જેટલા મેજર કરીને થયા છે. વજનમાં 250 ગ્રામ જેટલા છે. અને સાથે મેં 1 બટેટાના સ્લાઇસ ઉમેર્યા છે. જો બટેટું ઉમેરવું હોય તો ઉમેરવાનું, નહીંતર સ્કીપ કરવાનું. મિક્સ કરીશું અને 2 થી 3 મિનિટ જેવું ટિંડોરાને આપણે સાતળી લઈશું. તો ગેસની ફ્લેમ મેં પહેલેથી મીડિયમ રાખી છે. મીડિયમ ફ્લેમ પર જ હું સાતળી રહી છું. તો 3 મિનિટ જેવું મેં ટિંડોરા અને બટેટા ઉમેરી સાતળ્યું છે. તમે જોઈ શકો છો આ રીતે એને સાતળવા જરૂરી છે, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. તો આ રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. અહીંયા આપણે લીલા મરચાં નથી ઉમેર્યા એટલે માત્ર લાલ મરચું પાવડર. મસાલા ભાતમાં લીલા મરચાં જો તમારે ઉમેરવા હોય તો વઘારમાં એના ટુકડા કરીને ઉમેરવાનું, પણ પેસ્ટ આમાં નહીં ઉમેરે. લાલ મરચું સાથે જ મેં એમાં આદુ, લસણ અને નાળિયેર, કોકોનટ સૂકું નાળિયેરની જે પેસ્ટ બનાવી હતી એ ઉમેરી દીધી છે. મિક્સ કરી દઈશું અને 2 મિનિટ જેવું એને સ્લો ફ્લેમ પર સાતળીશું. જો તળે મસાલો ચીપકે તો તેલ તમારે થોડું વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. તો 2 મિનિટ જેવું મેં સાતળી લીધું છે. 2 મિનિટ પછી ચોખા આપણે જે નિતારીને રાખ્યા છે એમાં બિલકુલ પાણી નથી. તો આ રીતે તમે ચોખા પલાળી નિતારીને ઉમેરશો તો એકદમ છૂટો તમારો મસાલા ભાત પણ કુકરમાં બનશે. તો આ રીતે હવે ચોખા ઉમેરી અને મેં મિક્સ કરી દીધું છે અને 2 થી 3 મિનિટ જેવું ચોખાને પણ સાતળીશું. તો ચોખાને પણ આ રીતે તેલમાં થોડા સાતળવા જરૂરી છે. તો તમને જો જરૂર લાગે તો તેલ થોડું ઉમેરી દેવાનું. તો આ રીતે મેં સાતળી લીધું છે. હવે આપણે એમાં 1 ટીસ્પૂન ગરમ મસાલો, તો કોઈ પણ બ્રાન્ડનો તમારે ઉમેરી દેવાનો. પાઉંભાજીનો ઉમેરવો હોય તો પાઉંભાજીનો પણ ઉમેરી શકો છો. 1 ટમેટાની ટુકડા કરી અને મેં એની પેસ્ટ બનાવી છે એ પણ મેં ઉમેરી દીધી છે. અને આ રીતે મિક્સ કરી અને હવે આપણે એમાં 1.5 કપ પાણી ઉમેરીશું. તો 1 કપ ચોખા હોય તો તમારે 1.5 કપ પાણી ઉમેરવાનું. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે લાસ્ટમાં મીઠું સ્વાદ પ્રમાણે, તો લગભગ આપણે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને ખુલ્લું જ આપણે પાણી ઉકળે ત્યાં સુધી એને થવા દઈશું. તો આ રીતે પાણી તમે જોઈ શકો છો લગભગ 2 થી 3 મિનિટમાં ઉકળવા લાગશે.
અને હવે કુકરનું ઢાંકણ બંધ કરતાં પહેલાં તમારે એકવાર આ રીતે એને હલાવી લેવાનું. એટલે જો તળિયે તમારો પુલાવ કે ભાત બેસી જતો હોય તો બેસે નહીં એટલા માટે. અને સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો લીલા ધાણાનો જે ટેસ્ટ છે એ ભાતમાં બેસી જશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું. અને હવે તમે જોઈ શકો છો ભાત છે એ થોડા ઓલરેડી થઈ ગયા છે. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીશું અને એક વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું અને પછી પ્રેશર નીકળવા દઈશું. પ્રેશર નીકળે એટલે કુકરનું ઢાંકણ ખોલીશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો છૂટો છૂટો આપણો આ ભાત તૈયાર થઈ ગયો છે. તો એક જ વિસલમાં થઈ જશે. આપણે ખુલ્લું જ પહેલાં એને થોડું થવા દેવાનું. થોડું પાણી બચે એટલે એક વિસલ કરી લેશો એટલે કુકરમાં તમારો એકદમ છૂટો છૂટો મસાલા ભાત તૈયાર થઈ જશે. તો આવો ટિંડોરાનો મસાલા પુલાવ ક્યારેય જો તમે ન બનાવ્યો હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે થોડો આપણે ટિંડોરાના મસાલા ભાતને છૂટો કરીશું અને સર્વ કરીશું. તો મેં સાથે દહીં અને કાકડી કટ કરી અને રેડી કરી છે. તમે કોઈ પણ રાયતા સાથે પણ સર્વ કરી શકો છો. તો એકવાર આ કુકરમાં ટિંડોરાનો મસાલા ભાત જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.